नमस्कार दोस्तों, आज वीडियो में आप जे सीरीज शुरू करी है समांतर बाजू चतुष्कोण और त्रिकोण क्षेत्रफल ने चैप्टर ने लैने, तो एज सीरीजना वीडियो ने आज आप आग वधारीए छे। जेमा जे आप क्वेश्चन जुवाना छे, जे तमने अहीं शो थई रह्यो छे के चतुष्कोण आपणने आपेलो छे ए बी सी डी, अने स्पेसिफिक आपणने एवुं पण कीधेलुं छे के ए चतुष्कोण समलंब चतुष्कोण छे। तो आपणे समलंब चतुष्कोणनी फिगर ड्रॉ करी छे। नेक्स्ट ए बी इज इक्वल टू 14 सेंटीमीटर, तो ए बी नुं माप आपणे 14 सेंटीमीटर अहीं दर्शाव्युं छे। ए डी इज इक्वल टू बी सी इज इक्वल टू 10 सेंटीमीटर, अने मतलब शुं थयो, ए डी अने बी सी बंने बाजुओ केवी छे, सरखी छे, कि जेमनुं माप आपेलुं छे 10 सेंटीमीटर। तो आपणे ए डी अने बी सी जे बंनेनुं माप 10-10 सेंटीमीटर ड्रॉ कर्युं छे। त्यारबाद डी सी इज इक्वल टू 1 सेंटीमीटर छे। डी अने सी, तो आखू डी थी सी सुधीनું જે અંતર છે એ 1 સેન્ટીમીટર આપણને આપેલું છે। એના પછી એ બી અને ડી સી વચ્ચેનું લંબ અંતર 8 સેન્ટીમીટર છે। તો એ બી અને ડી સી, તો એ બી અને ડી સી આ બંને જે સમાંતર બાજુઓ છે એ સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર આપણને આપેલું છે 8 સેન્ટીમીટર। તો અહીં આપણે ए एम पण लई शकीए छीए अने लंब अंतर अहीं बी एन पण लई शकीए छीए, के जेमने बन्नेनी किंमत केवी छे, सरखी 8 सेंटीमीटर। हवे आपणे शोधवानुं छे के एक्स इज इक्वल टू केटला, एटले के डीसी नी वेल्यू आपणे फाइंड आउट करवानी छे, अने एना पछी ए बी सी डी एटले के चतुष्कोण आपणने जे आपेलो छे समलंब चतुष्कोण ए बी सी डी, तो एनुं क्षेत्रफळ आपणे शोधवानुं छे। तो चलो कई रीते शोधूं, तो आपणे ध्यान अहीं ध्यान आपो। जो सौ प्रथम तमने अहीं त्रिकोण देखातो हशे, त्रिकोण ए एम अने डी, तो आपणे अहीं जोईए त्रिकोण ए एम डी मां। हवे दोस्तों जुओ, अहीं आपणने ए एम नी वेल्यू आपेली छे अने ए डी नी वेल्यू आपेली छे, अने अहीं आपणे अहीं 8 सेंटीमीटर छे, अहीं पण 8 सेंटीमीटर छे, अहीं 14 छे, तो अहीं ओबियस के ए बी इज इक्वल टू एम एन थतुं जशे। तो आपणे ए शरत पण अहीं लखी शकीए કે એ બી ઇઝ ઇક્વલ ટુ એમ એન ઇઝ ઇક્વલ ટુ 14 સેન્ટીમીટર। તો દોસ્તો આ 14 સેન્ટીમીટર છે, એમ એનની કિંમત 14 સેન્ટીમીટર છે, તો અહીં આપણે પ્રૂવ કરી શકીએ છીએ કે એ બી એન એમ એ લંબચોરસ છે। તો લંબચોરસમાં ખૂણા કેવા હોય, કાટકોણ હોય, તો અહીં આપણે કાટકોણ પણ દોર્યું છે। તો દોસ્તો એ જ પ્રમાણે અહીં આપણે કહી શકીએ કે ત્રિકોણ એ એમ ડી અને ત્રિકોણ બી એન સી બંને કેવા ત્રિકોણ છે, કાટકોણ ત્રિકોણ। तो अहीं आपणे लखीए के त्रिकोण ए एम डी में हवे बे बाजूनुं माप आपणने आपेलुं छे, तो त्रीजी बाजूनुं माप आपणे शोधी शकीए, केम के आपणने खबर छे कि काटकोण त्रिकोणमां बंने बाजूओनुं माप जो आपेलुं होय, तो त्रीजी बाजूनुं जो वेल्यू आपणे शोधवी होय तो एने आपणे पायथागोरसना प्रमेय परथी शोधी शकीए छीए। तो अहीं आपणे त्रिकोण ए एम डी में पायथागोरसनुं प्रमेय लगाईए तो कई रीते थशे, ध्यान आपो। कर्णनो वर्ग एटले के ए डी नो वर्ग, तो अहीं आपणे लखीए ए डी नो वर्ग इज इक्वल टू ए एम नो वर्ग प्लस डी एम नो वर्ग, बराबर आ प्रमाणे आपणे शोधी शकीए छीए डी एम नी वेल्यू। तो अहीं आपणे ए डी नो स्क्वेर एटले ए डी नो स्क्वेर केटलो थाय, 10 नो वर्ग, तो अहीं आपणे 10 नो वर्ग लखीए। ए एम नो वर्ग, ए एम नुं माप केटलुं छे, 8 सेंटीमीटर, तो 8 नो वर्ग प्लस डी एम आपणे शोधवाना छे। तो अहीं 10 नो वर्ग केटलो थाय, 100 इज इक्वल टू 8 नो वर्ग 64 प्लस डीएम नो वर्ग। हवे डीएम ने आपणे करता बनावीए तो डीएम स्क्वेर इज इक्वल टू 100 अने 64 लेफ्ट साइडमां जशे तो माइनस, तो माइनस 64, तो डीएम नो स्क्वेर इज इक्वल टू 36 मळशे आपणने। 100 64 जाए तो केटला थाय, 36, અને ડી એમ ઇઝ ઇક્વલ ટુ હવે વર્ગ રાઈટ સાઈડમાં જશે બરાબરની, તો અહીંયા વર્ગમૂળ થઈ જશે, એટલે કે વર્ગમૂળમાં 36, અને વર્ગમૂળમાં 36ની કિંમત આપણને ખબર છે કે 6 આવે, તો ડી એમ ઇઝ ઇક્વલ ટુ આપણને મળ્યા છે 6। અને જો તો આપણે અહીંયા લખી દઈએ કે ડીએમની વેલ્યુ 6 મળી છે। હવે એમ એનની વેલ્યુ પણ આપણને ખબર છે કે એ બી ઇઝ ઇક્વલ ટુ એમ એન ઇઝ ઇક્વલ ટુ 14, તો અહીંયા આપણે આટલી વેલ્યુ આપણે 14 લખી શકીએ છીએ એમ એનની। હવે એમ ડી ઇઝ ઇક્વલ ટુ જ એન સી પણ થશે,
જે પણ અહીં આપણે લખી શકીએ, કેમ કે બંને ત્રિકોણો કેવા છે, લંબ અંતર સરખું છે, એક બાજુનું માપ સરખું છે, ત્રીજી બાજુ પણ કેવી મળવાની, સરખી જ મળવાની છે. તો અહીં આપણે એવું લખી શકીએ કે ડીએમ ઇઝ ઇક્વલ ટુ એન સી ઇઝ ઇક્વલ ટુ, ડીએમની વેલ્યુ આપણને 6 મળી છે, તો અહીંયા એન સીની વેલ્યુ પણ કેટલી થશે, 6. બરાબર છે. તો જુઓ, આપણને ડીએમની વેલ્યુ ખબર છે, એમએનની વેલ્યુ ખબર છે અને એન સીની વેલ્યુ ખબર છે, તો ડીસી ઇઝ ઇક્વલ ટુ કેટલા થાય? જુઓ, આપણે ડીસી શોધવાનું છે. શું છે? અહીંયા એક્સ શોધવાનું કીધો છે અને એક્સ એટલે ડીસી. તો ડીસીની વેલ્યુ આપણે અહીંયા શોધવી હોય તો આપણે શું લખી શકીએ? ડીએમ પ્લસ એમએન પ્લસ એનસી. તો ડીએમની વેલ્યુ કેટલી છે? 6 પ્લસ એમએનની વેલ્યુ કેટલી છે? 14. તો અહીંયા 14 લખીએ. એનસી ઇઝ ઇક્વલ ટુ કેટલું છે? 6. તો કેટલા મળે? 6 14 6 6 12. બરાબર, 12 ને 12 24 અને 25 26. તો ડીએમ ઇઝ ઇક્વલ ટુ આપણને કેટલા મળશે, સોરી ડીસી ઇઝ ઇક્વલ ટુ આપણને મળશે 26 સેન્ટીમીટર. બરાબર, તો એક્સની વેલ્યુ આપણે શોધી લીધી છે કે જે 26 સેન્ટીમીટર છે. હવે દોસ્તો ધ્યાન આપો, નેક્સ્ટ જે ક્વેશ્ચન છે કે એબીસીડી શોધો, એટલે કે સમલંબ ચતુષ્કોણ એબીસીડી આપણને જે આપેલો છે એનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ તો આપણને ખબર છે એનું સૂત્ર પણ, કે 1/2 ગુણ્યા, ચાલો આપણે અહીંયા લખીએ છીએ કે સમલંબ ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ ઇઝ ઇક્વલ ટુ 1/2 ગુણ્યા બે સમાંતર બાજુઓનો સરવાળો. તો સમલંબ ચતુષ્કોણ કયો છે? એબીસીડી. તો એમાં એબી પ્લસ બીજી બાજુ જેને સમાંતર છે એટલે કે ડીસી, અને ગુણ્યા તે બે સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર. તો લંબ અંતર કેટલું? આપણે એએમ પણ લઈ શકીએ છીએ અને બીએન પણ લઈ શકીએ. તો અહીં આપણે કોઈ પણ એક લખી દઈએ કે એએમ. બરાબર છે, અહીં તમે એએમની જગ્યાએ બીએન પણ લખી શકો છો, પરંતુ આપણે ધ્યાન આપવાનું છે કે અહીંયા એએમ પ્લસ બીએન નથી કરવાનું, કેમકે એ લંબ અંતર તો એક જ થશે. બરાબર છે, તો અહીંયા આપણે એએમ લખીએ. તો ધ્યાન આપો, હવે 1/2 ગુણ્યા એબી પ્લસ ડીસી. તો એબીનું માપ કેટલું છે? 14. અને ડીસીનું માપ આપણે શોધ્યું, અહીંયા ડીસી ઇઝ ઇક્વલ ટુ કેટલા મળ્યા આપણને? 26 મળ્યા હતા. તો 26 અને ગુણ્યા એએમ, એએમનું માપ કેટલું છે? 8 સેન્ટીમીટર. તો અહીંયા આપણે સાદુરૂપ આપીએ કે 6 7 8 9 10 અને 2 3 4 40 અને અહીંયા ગુણ્યા 8. બરાબર છે, તો અહીંયા આપણે લખી શકીએ 20 2 40 અને 8 2 16, 160 સેન્ટીમીટર સ્ક્વેર, કે જે આપણો આન્સર છે. એબીસીડીનું ક્ષેત્રફળ, સમલંબ ચતુષ્કોણ આપણને જે એબીસીડી આપેલો છે કે જેનું એનું ક્ષેત્રફળ 160 સેન્ટીમીટર સ્ક્વેર મળશે. અને ડીસીની વેલ્યુ પણ આપણે ફાઇન્ડ આઉટ કરી લીધી કે ડીસી ઇઝ ઇક્વલ ટુ આપણને 26 મળ્યા હતા. તો એની વેલ્યુ આપણે કઈ રીતે શોધી? ફરીથી ધ્યાન આપો કે સમરેખ બિંદુઓ છે આ બધા ડી એમ એન અને સી, તો આ બધાનું પ્લસ કરીએ, બધી જેટલી બાજુ આપણને આપેલી છે તો આપણે એ પ્રમાણે ડીસીની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરી અને એક્સની વેલ્યુ ફાઇન્ડ કરી, એ ડીસીની વેલ્યુ હતી. બરાબર, તો આ પ્રમાણે તમે કોઈ પણ ક્વેશ્ચન આવો હોય તો તમે સોલ્વ કરી શકો છો. તો દોસ્તો, જો તમને એવું લાગ્યું હોય કે આ વિડીયોથી તમને જરા પણ હેલ્પ મળી છે તો જરૂરથી વિડીયોને લાઇક કરો, અને આવા જ વિડીયો જો તમે વધુ જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો, કે જેની લિંક, પ્લેલિસ્ટની લિંક તમે જો વિડીયો જોવા માંગતા હોય તો ઉપર તમે જે આઈ બટન જોઈ રહ્યા છો એના પર પ્રેસ કરીને તમે એ વિડીયો પણ જોઈ શકો છો. તો મળીશું આવા જ એક જોરદાર વિડીયો સાથે. અસ્સુ, જય હિન્દ, જય ભારત.